हेलो कुकिंग क्रेजी चैनल में तमारुं स्वागत है। आज बनावीशुं गुजराती घरों में तहेवार समये बनता फाफड़ा एटले के वानवानी रेसिपी। तो चलो रेसिपी शुरू करिए और रेसिपी पसंद आवे तो वीडियो ने लाइक और चैनल ने सब्सक्राइब करवानुं ना भूलता। फाफड़ा बनाववा माटे मैं अहीं 1 कप जेटलो चणानो लोट लीधो छे અને એની સામે 1/4 કપ જેટલો મેંદો લીધો છે। આમ તો ફાફડા બનાવવામાં અડદનો લોટ વપરાતો હોય છે, પણ એ ઘરમાં ઇઝીલી અવેલેબલ નથી હોતો, એટલા માટે મેં મેંદો લીધો છે। હવે આ બંને વસ્તુને ચાળી લેશું। તો ચાળીને તૈયાર થઈ ગયો છે લોટ। હવે આપણે આમાં નાખવાનો છે 1/2 ટીસ્પૂન જેટલો અજમો, 1 ટીસ્પૂન જેટલું મીઠું, 1/4 ટીસ્પૂન જેટલી હળદર, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને મોણ માટે 1 ટેબલસ્પૂન જેટલું તેલ। અને હવે બધી વસ્તુને મિક્સ કરી દેશું। તો મિક્સ થઈને તમે જોઈ શકો છો તૈયાર થઈ ગયું છે। હવે આપણે લોટ બાંધવાનો છે। તો અહીં 1/4 કપ જેટલું મેં પાણી લીધું છે, જેને આપણે ધીરે ધીરે એડ કરતા જઈ અને લોટ બાંધી લેશું। ચણાનો લોટ છે ઘણો સ્ટીકી હોય છે, એટલા માટે પાણીનું પ્રમાણ એકદમ પરફેક્ટ રાખવું। તો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો। હું તમને નજીકથી બતાવું તો એકદમ કઠણ પણ નથી અને એકદમ ઢીલો પણ નથી, એવો લોટ બંધાણો છે। અને આ લોટ બાંધવા માટે જે પાણી લીધું હતું 1/4 કપ, એમાં 1 ચમચી હજી પણ બચ્યું છે। હવે આપણે આ લોટને રેસ્ટ આપવાનો નથી, પણ આ લોટને આપણે ટીપવાનો છે। તો ફાફડા વણતા પહેલાં આ લોટને આપણે સારી રીતે ટીપી લેશું। એની માટે મેં અહીં જે બોર્ડ છે એના ઉપર થોડું તેલ લગાવી દીધું છે અને હવે આ લોટને કલર એકદમ લાઇટ થઈ જાય ત્યાં સુધી એને ટીપી લેશું। આપણે પરોઠા કે પૂરી બનાવીએ ત્યારે પણ લોટને રેસ્ટ આપીને ફરીથી કૂણવતા હોય છે, તો એવી રીતે અહીં ફાફડાના લોટને જ્યારે બાંધી લો ત્યારબાદ એને સારી રીતે ટીપવો ખૂબ જ જરૂરી છે। તો લગભગ 10 થી 15 મિનિટ જેવો સમય થયો છે અને તમે જોઈ શકો છો પહેલાં કરતાં જે આપણો લોટનો કલર છે એ થોડો લાઇટ થઈ ગયો છે। તો બસ આપણો આ લોટ ટીપાઈને તૈયાર થઈ ગયો છે। હવે આપણે આ લોટમાંથી લુવા કરી લેશું। તો એક અહીં તમે જુઓ તો મેં રોલ જેવું કરી લીધું છે અને બસ હવે એક સરખા માપના આપણે લુવા બનાવી લેશું। તો આપણી પાસે લુવા તૈયાર છે। હવે આપણે આમાંથી ફાફડા વણી લઈએ। તો ફાફડા છે એકદમ પતલા રોટલી જેવા વણવાના છે અને જો તમારા ફાફડા ઇઝીલી વણાતા ન હોય તો તમે થોડો લોટ છાંટી શકો છો, પણ જે રીતે આપણે માપથી લોટ બાંધ્યો છે એ પ્રમાણે ફાફડા પરફેક્ટ જ તમારા વણાશે। તો આવી રીતે પેલું ફાફડો વણાઈને તૈયાર થઈ ગયો છે। તમને નજીકથી ફાફડા છે એની થિકનેસ બતાવી દો તો આ ટાઈપનો પતલો ફાફડો વણવાનો છે અને આ રીતથી હું બધા જ ફાફડા વણી લઈશ અને ત્યારબાદ એને તળી લેવાના છે। તો ફાફડા તમે જોઈ શકો છો વણાઈ ગયા છે। હવે આપણે અહીં ગેસ પર તેલ ગરમ કરવા રાખી દીધું હતું। તો આ તેલ છે એકદમ હાઈ ગેસની ફ્લેમ પર પહેલાં ગરમ કરી લેવાનું અને હવે જ્યારે તમે ફાફડો નાખો ત્યારે થોડું લોટ પહેલાં નાખીને જોવાનું, તો ઉપર છે ફટાફટ આવે છે, એનો મતલબ કે તેલ પરફેક્ટ ગરમ છે। હવે આપણે ફાફડો છે એ પહેલાં નાખીશું અને જ્યારે તમે ફાફડો નાખો તો ગેસની ફ્લેમ છે લો કરી દેવાની, હાઈ ગેસની ફ્લેમ ન રાખવી। હવે 2 થી 3 મિનિટ જેવો સમય છે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર ફાફડા તળાતા લાગે છે। તો પહેલો ફાફડો છે આવી રીતે ફેરવતા જઈ અને મેં તળી લીધો છે અને બસ આ જ રીતથી હું બીજા બધા ફાફડા છે બનાવી લઈશ। તો આપણી પાસે બધા ફાફડા તૈયાર થઈ ગયા છે અને તમે જુઓ તો એકદમ લાઇટ યલો કલરના ફાફડા બન્યા છે, જે તહેવારના સમયમાં ગુજરાતી ઘરોમાં અચૂક બનતા હોય છે। તો બસ આપણા આ ફાફડા તૈયાર છે। આશા રાખું કે રેસીપી તમને જરૂરથી પસંદ આવી હશે। તમને જો મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો સબસ્ક્રાઇબ બટનની બાજુમાં બેલ ઘંટી છે એને પ્રેસ કરી દેજો, જેનાથી નવા નવા વિડીયોના નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે। ચલો ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।